આગ લાગી યાર દીકરો હું તો મને જ કહું છું ના રે ભાઈ ભાગો હે કેમિકલ ગેસ બે છે તો અમે કે વાકી લે ઓ માય ગોડ કેવો બ્લાસ્ટ છે ઓય હજી તો કામ કરી જોડે નહીં લો અરે માય થકાતી બાર જોડે નહીં લો હું કહું બોiler में हर क्या અંદર પેલી સાઈડ